નમસ્કાર, હું ભાવેશ ગાંધી. અમોલિકા ફેશનમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમે લોકો છેલ્લા 25 વર્ષથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે અને અમે લોકો છેલ્લા 11 વર્ષથી સાડીનું કામ કરીએ છીએ. પહેલાં અમારું ફેબ્રિક મેન્યુફેક્ચરિંગનું કામ હતું, તો અમને આટલા અનુભવને આધારે ફેબ્રિક સારામાં સારું ફેબ્રિક અને સારી પ્રિન્ટોનો અનુભવ હોવાને કારણે સારું વસ્તુ તમને સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અમારી પાસે દરેક ક્વોલિટી છે તે બેસ્ટ ક્વોલિટીની વસ્તુ અમે બનાવીએ છીએ. સારામાં સારી વસ્તુ બનાવવાનો અને આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ગ્રેડેશન સારું આપીએ છીએ, કપડું સારું આપીએ છીએ, પ્રિન્ટો સારી આપીએ છીએ. તો બધો પ્રયત્ન કરીએ છીએ કે આપણે જેને સ્ટાન્ડર્ડ વસ્તુ ને સારી વસ્તુ જોઈતી હોય એ લોકો અમારા સાથે જોડાઈ શકે છે. અને સારી વસ્તુ વેચવાનો ફાયદા બી ઘણા બધા છે. તમારે કસ્ટમર સેટિસ્ફેક્શન મળશે, કસ્ટમર તમારી પાસે રિપીટ આવશે. આવી વસ્તુ માર્કેટમાં ઓછી મળે છે, કોમ્પિટિશન ઓછી છે, બધી રીતે ફાયદો છે. તો એકલું પ્રાઇસ ફેક્ટરથી કામ કરવાને બદલે સારી વસ્તુ વેચવામાં આપણને વધારે ફાયદો છે. તો આપ એ માટે જરૂરથી પ્રયત્ન કરી શકો છો. અમે લોકો છેલ્લા આના ઘણા વખતથી આની પર કામ કરી રહ્યા છીએ અને સારામાં સારું ફેબ્રિક બનાવી રહ્યા છે. અમારી પાસે એની ટાઈમ 600 થી વધારે ડિઝાઇનો રેડી હોય છે અને અમે લોકો રોજ 6-7 ડિઝાઇન 8 ડિઝાઇન તમારી સાથે શેર કરીએ છીએ. રોજ તમારી વિડીયો દ્વારા તમારી સાથે મુલાકાત કરીએ છીએ. તો આપણે રોજ અમે બતાવીએ છીએ કે અમારી પાસે શું નવું આવે છે અને શું નવી નવી આઈટમો અમે તમને આપી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો પાછળ અહીંયા ડિસ્પ્લેમાં બધા સેમ્પલ્સો. આમાં દરેક પ્રકારની આઈટમો આવી જતી હોય છે, દરેક પ્રકારના સેમ્પલ્સ, દરેક પ્રકારની પ્રિન્ટો. તો આ બધી જ વસ્તુ ફેબ્રિકને રિલેટેડ અને સારી ફેબ્રિક્સ અને સારી પ્રિન્ટો આપને સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અમે લોકો. ખૂબ જ સારા ફેબ્રિક્સ છે, એટલે તમે જરૂરથી એકવાર ટ્રાય કરી શકો છો. કોઈ પણ ફેબ્રિક, કોઈ પણ પ્રિન્ટ આપને પસંદ આવતી, કોઈ પણ વધારે આપને ઇન્ક્વાયરી હોય, જાણકારી જોઈતી હોય, તો આપ જરૂરથી એના દ્વારા આપ અમારા પાસે સંપર્ક કરી શકો છો. તો અમે લોકો આમાં તમારી જે કંઈ પણ મદદ થશે તે કરી શકશું. આવો જોઈએ આજે કઈ પ્રિન્ટ નવી આવી છે. આપ જોઈ શકો છો આ વેટલેસ જોર્જેટની અંદર ખૂબ જ સુંદર આપ જોઈ શકો છો ટ્રેડિશનલ વેડિંગ ડિસ્ચાર્જમાં પ્રિન્ટ છે, જ્યોમેટ્રિકલ પ્રિન્ટ છે અને ખૂબ સુંદર આનો લુક આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. તો આ સ્ટાઇલની બધી જ ડિઝાઇનો ખૂબ જ સુંદર અને ખૂબ સારા કલર મેચિંગ આપને જોતા જ ગમી જાય એ ટાઈપની છે. અને ફેબ્રિક ખૂબ જ લાઇટ વેઇટ અને એકદમ સોફ્ટ ફેબ્રિક છે. આપ રેગ્યુલર પહેરવા માટે, રોજિંદા વપરાશ માટે, ઓફિસ વેર માટે, જે લોકો આખો દિવસ સાડી પહેરતા હોય એ લોકો માટે આ બહુ ઉત્તમ ફેબ્રિક છે. આમાંથી કલર ચોઇસ બી અમે તમને આપીએ છીએ. તો કોઈ કલર આપણને ના ચાલતો હોય કે એક્સ્ટ્રા જોઈતો હોય તો આપ લઈ શકો છો અમારી પાસેથી. તો એ દરેક રીતે આપણને બેનિફિટ થશે. સારી વસ્તુ ને સારી ક્વોલિટી આપવાથી કસ્ટમર સેટિસ્ફેક્શન અમારું મેઇન મોટો છે. આ જોઈ શકો છો આપ અજરક સ્ટાઇલનો પલ્લું છે અને આ કલમકારીની ડિઝાઇનો છે. તો આમાં અલગ અલગ જે રીતે અલગ અલગ વસ્તુની પ્રિન્ટો બનાવીએ છીએ, પણ બધી અમે લગભગ બનાવીએ છીએ તે સારી પ્યોરને લગતી પ્રિન્ટો અને એકદમ સોબર પ્રિન્ટો બનાવે છે. જ્યાદા કલર કોન્ટ્રાસ્ટ નથી આવતા, મેચિંગ સોબર હોય છે. તો આમાં અલગ અલગ આપ જોઈ શકો છો 4 કલર ઓપ્શન છે. આમાંથી કોઈ પણ કલર આપણને ના ચાલતો કે કોઈ કલર એક્સ્ટ્રા જોઈતો હોય તો આપ એના દ્વારા એ પણ અમારી પાસેથી લઈ શકો છો. કોઈને યુનિફોર્મમાં એક સરખા વધારે પીસ જોઈતા હોય તો એ પણ સંપર્ક કરી શકે છે અમારો. તો દરેક જણને જેવી પણ રિક્વાયરમેન્ટ હોય એવો અમારાથી સંપર્ક કરી શકે છે. કંઈ પણ પસંદ આવતું હોય, વધારે ઇન્ક્વાયરી હોય તો આપ સ્ક્રીન ઉપર આપેલા નંબર પર વોટ્સએપ કરી શકો છો, કોલ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી ડિટેલ પર જઈને સંપર્ક કરી શકો છો. અને આપ સુરત આવો તો જરૂરથી અમારી શોપ પર વિઝિટ કરી શકો છો, જેના દ્વારા આપ વધારે સારી રીતે, વધુ સારી રીતે જાણકારી લઈ શકશો. આપ જોઈ શકો છો આ પણ વેટલેસ જોર્જેટમાં જ્યોમેટ્રિકલ પ્રિન્ટ છે, પેડિંગ ડિસ્ચાર્જ છે. ખૂબ સુંદર આ બધી ડિઝાઇનો બનાવવા પાછળની ઘણી મહેનત હોય છે અને ખૂબ સરસ કલર મેચિંગ, ખૂબ સરસ બધું જ ગ્રેડેશન આપીએ છીએ. તો આપ જરૂરથી આ બધી જ વસ્તુ માટે ટ્રાય કરી શકો છો. આ ટાઈપની પ્રિન્ટો માર્કેટમાં બીજે પણ મળતી હશે આપણને, પણ આનો ફેબ્રિક્સથી લઈને જે ગ્રેડેશન આપીએ છીએ તે ખૂબ સારી ઉચ્ચ ગુણવત્તાનું છે. એના કારણે ખૂબ જ આખો દિવસ જે લોકો સાડીઓ પહેરે છે, કાં તો ઉંમરલાયક વ્યક્તિઓ છે જે આખો દિવસ સાડી પહેરે છે, એ લોકો માટે ખૂબ હળવું અને એકદમ સોફ્ટ કપડું છે. આ કોઈ પણ સિઝનમાં, ગરમીની સિઝનમાં ખાસ કરીને ખૂબ પહેરવામાં રાહત રહે છે. આખો દિવસમાં થકાન નથી લાગતી અને બધી જ રીતે સારામાં સારું ફેબ્રિક છે. તો એ તો અમે તમને રોજ કહીએ જ છીએ. તો એ તો અમારી પાસે જે કંઈ કસ્ટમર છે આ લોકો એકવાર લઈએ છીએ એ લોકો કાયમ માટે અમારા સાથે જોડાઈ રહ્યા છે. એટલે કસ્ટમરનો જ ફીડબેક આપને હું કહી રહ્યો છું કે આ રીતનું આપણને મળી શકે છે. તો આપ જોઈ શકો છો આ ક્રેપ જોર્જેટ છે. આની અંદર આપ જોઈ શકો છો હલકી સી અને જરીની બોર્ડર છે અને આની અંદર આપ જોઈ શકો છો 4 કલર ઓપ્શન આવેલા છે. તો 4 કલર ખૂબ સુંદર છે એના હિસાબે. ને આ જ્યોમેટ્રિકલ પ્રિન્ટ છે,
ખૂબ સરસ આની ડિઝાઇન છે. આ બધી પ્યોરની ડિઝાઇનો પરથી લીધેલી ડિઝાઇનો છે. તો આપણે આ હલકી સી શાઇનિંગ આપને દેખાતી હશે આની અંદર. તો શાઇનિંગ હોવાને કારણે આનો રીચ લુક આવે છે, થોડોક સિલ્કનો ફીલ આવે છે. તો એ રીતના સારામાં સારું ફેબ્રિક્સ છે. અને આ રીતના ફેબ્રિક્સમાં અલગ અલગ પ્રકારની દરેક આ જે ફેબ્રિક અમે તમને બતાવે છે એમાં દરેકમાં અલગ અલગ પ્રિન્ટો છે. તો આપણે આ જે કંઈ પણ ફેબ્રિક્સ ગમતું હોય, કંઈ પણ આપણને આમાંથી એમ લાગતું હોય કે આ ફેબ્રિક્સ મને ગમે છે, આમાં તો આ બધામાં બીજી પ્રિન્ટો મળી રહેશે આપણને. તો એના માટે અમે તમને દરરોજ જે પણ બતાવીએ છીએ તે આજે આવેલી પ્રિન્ટો છે. અને એમાં તમને કંઈ પણ વધારે રિક્વાયરમેન્ટ હોય તો એનામાં આપણે ઓર પ્રિન્ટો પણ મળી શકે છે. તો આપ એનાથી દ્વારા એકવાર સ્ટાર્ટ કરી શકો છો. કોઈ 10, 15, 20 સાડી દ્વારા પોતાને એકવાર જો કંઈ પણ ગમતું હોય તો એ દ્વારા સ્ટાર્ટ કરી શકે છે. કોઈ સુરત આવીને જોઈને લઈ જઈ શકે છે, જેને જેવી રીતે ઉચિત લાગે. આપ જોઈ શકો છો કોટન સિલ્ક ટાઈપનું ફેબ્રિક્સ છે. અંદર વિવિંગમાં અંદર આપ જોઈ શકો છો લાઇનિંગની ઇફેક્ટ છે અને જરીની ચેક્સ જેવું ઇફેક્ટ છે, જરી બોર્ડર છે સાથે. તો થોડોક પ્યોર સિલ્ક જેવી સાડીઓનો લુક આવે છે અને ખૂબ સુંદર આનો લુક આવે છે. તો આ પ્રકારનો ફેબ્રિક્સ પણ એકદમ સોફ્ટ અને લાઇટવેટ ફેબ્રિક્સ છે, જે દ્વારા આપને આસાનીથી આ ટાઈપના ફેબ્રિક્સ આખો દિવસ પહેરવા માટે કે ક્યારે બી પહેરવા માટે જે સોફ્ટનેસ હોય છે ફેબ્રિક્સમાં, એ અમારી પ્રાયોરિટી છે. અમે સાદા જ ફેબ્રિક બનાવીએ છીએ, તે વધારે સારા સોફ્ટ હોય અને બહુ હાર્ડ ન હોય એવા જ ફેબ્રિક્સ અમે લોકો પસંદ કરીએ છીએ. તો એમાં આપણને રોજ નવા જે પણ અમારી પાસે ફેબ્રિક એડ થતા જઈએ અમે તમને બતાવતા રહીએ છીએ. તો આ બધામાં જ ખૂબ સરસ આ બધાનો લુક આવે છે. અને કોઈ પણ ફેબ્રિક્સ આપ વિના સંકોચે લઈ શકો છો. બધામાં કલરની ફાસ્ટનેસ સારામાં સારી છે, કલરની બ્યુટી સારામાં સારી છે, કારણ કે ફેબ્રિક સારું હશે તો કલર સારા જ બેસવાના છે. આ આપ જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ છે, વેટલેસ જોર્જેટ પર જ, પણ આ અલગ પ્રકારનો ફીલ છે આનું. આખી જોર્જેટ અલગ છે આ. તો આનો ખૂબ જ સોફ્ટ અને એકદમ જ કોમળ કપડું છે, એકદમ લાઇટ વેઇટ છે અને ખૂબ સોફ્ટ અને સારી હોવાને કારણે પહેરવાની આની એકદમ ફીલ જ અલગ છે. તો આ પ્રકારના અલગ અલગ ફેબ્રિક્સમાં અલગ અલગ પ્રિન્ટોમાં આપણે આમાં ફેબ્રિક્સ મળી રહી છે. આની અંદર સિંગલ મેચિંગ આવે છે, કોઈમાં 2-3 મેચિંગ અમે બનાવીએ છીએ, પણ જનરલી સિંગલ મેચિંગ જ બનાવીએ છીએ અમે લોકો. તો ડિજિટલ પ્રિન્ટમાં વધારે મેચિંગ નથી આવતા. જે ડિઝાઇનો સારામાં સારી હોય એની અંદર કદાચ 2 મેચિંગ આવતા હોય છે, બાકી જનરલી અમે સિંગલ મેચિંગ બનાવતા હોઈએ છીએ આની અંદર. તો આમાં આમાંથી કંઈ પણ આપણને પસંદ આવતું હોય, કોઈ પણ જાણકારી જોઈતી હોય, વધારે કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય, સ્ક્રીન ઉપર આપેલા નંબર પર વોટ્સએપ કરી શકો છો, કોલ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી ડિટેલ પર જઈને અમારો સંપર્ક કરી શકો છો. જેવી રીતે ઉચિત લાગે આપ જોડાઈ શકો છો. ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને એ લોકો સારામાં સારું કામ કરી રહ્યા છે. તો આપ જરૂરથી એકવાર જોડાઓ અમારી સાથે. આપણે ખરેખર ઘણી બધી વસ્તુ જાણવા મળશે. જે લોકો પ્રિન્ટેડનું કામ કરે છે, કોઈને આ નવું કામ શરૂ કરવું છે, એ લોકો પણ અમારો સંપર્ક કરી શકે છે. તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર વોટ્સએપ કોલ કરી શકો છો, કાં તો આપ સુરત આવો તો અમારી શોપ પર વિઝિટ કરી શકો છો. કોઈ ના આવી શકતા હોય વિડીયો કોલ ઓપ્શન અમે આપીએ છીએ. બધી રીતે અમે આપની સાથે જોડાવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જે લોકોને પણ આની અંદર રુચિ હોય અને કંઈ પણ જાણકારી હોય તો બેઝિઝક અમારો સંપર્ક કરી શકે છે. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, જે અમારા સાથે ઓલરેડી જોડાઈ રહ્યા છે, સર્વ ભાઈ બહેનોનો ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.